Namaste students. As you can see, today we are going to solve exercise sum number 13. Let's first of all read out the sum. Please keep hold the textbook with you. From the following information, pass the necessary entries and prepare a revaluation account and a balance sheet after revaluation in the books of Sanjana, Sajan and Nirvi. ઓકે, આ સમની અંદર જર્નલ એન્ટ્રી છે એ અત્યારે હું નથી લેતો, એ ઓલરેડી હું તમને પીડીએફ સાથે સેન્ડ કરું છું, બરાબર? તો એ પીડીએફમાંથી તમે એક રિકવર કરી લેજો. બાકીના જે આપણે વાત કરી રિવેલ્યુશન અકાઉન્ટ, બેલેન્સ શીટ આફ્ટર રિવેલ્યુશન, એ આપણે બે બનાવશું. સાથે સાથે આની અંદર અમુક એવી એન્ટ્રી છે કે જે આપણે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં દેવી પડે, તો એ પણ આપણે બનાવ્યા છે. મોસ્ટલી મારું એવું સજેશન હોય છે કે આ ટાઈપના સમ આવે, આ ફૂલ ફ્લેજ આખો સમ છે, બરાબર? તો આવા ટાઈપના સમ જ્યારે આવતા હોય ત્યારે એમાં તમારે કેપિટલ ઓર કરંટ અકાઉન્ટ વિચ એવર ઇઝ રિક્વાયર્ડ એ બનાવવું જોઈએ. ઓકે, તો હવે આ સમની અંદર બેલેન્સ શીટ પહેલાં તો આપણે જોઈ લઈએ. કેપિટલ અકાઉન્ટ ઇઝ ગિવન 80-50, જર્નલ રિઝર્વ, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. આ યાદ આવે લાસ્ટ લેક્ચર પ્રમાણે આનું શું કરવાનું, જનરલ રિઝર્વ અને પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટનું શું કરવાનું યાદ આવે લાસ્ટ લેક્ચર પ્રમાણે, બરાબર? પછી 12% બેંક લોન છે, ફાઇન. ક્રેડિટર્સ આપેલા છે, બિલ્સ પેએબલ આપેલા છે. અસેટ સાઇડમાં લેન્ડ ઇન બિલ્ડિંગ છે, મશીનરી છે, ફર્નિચર છે, ઇન્વેસ્ટમેન્ટ, માર્કેટ વેલ્યુ અહીંયા જ આપેલી છે, બરાબર? પછી કરંટ અસેટની અંદર ડેટર છે, બેડેડ રિઝર્વ 1500 ઓલરેડી છે, બરાબર? એનું કંઈક કરવાનું કીધું હશે. સ્ટોક છે, કેશ બેલેન્સ છે. પાર્ટનર્સ, ઓકે, ઓલ્ડ રેશિયો અહીંયા 5:3 આપેલો છે, એટલે એ આપણે યુઝ કરવાનો થશે, બરાબર? કેમાં એ હમણાં આપણે જોઈએ. Partners decided to revalue the assets and liabilities of the firm and to distribute profit in the ratio 1:1 for future. સારું, 5:3 માંથી ઇક્વલ કરે છે. જો કઈ રીતનું શું રિવેલ્યુએશન છે. The value of building is increased by 10%. સિમ્પલ છે, 10% ઇન્ક્રીઝ કરી દેવાનું છે, ઇઝી. The value of machinery and furniture is to be reduced by 40%. બેયમાં 40% રિડ્યુસ કરવાનું કીધું છે, બરાબર? આ સિમ્પલ છે. 1000 બેડેડ રિઝર્વ્સ ઓન ડેટર્સ ઇઝ નોટ રિક્વાયર્ડ. ઓકે, 1500 છે, 1000 ઇઝ નોટ રિક્વાયર્ડ, તો કેટલી રિક્વાયર્ડ છે? 500 ઓનલી. તો ન્યૂ બેલેન્સ શીટ બનાવશે, એમાં 500 ની ડિફેક્ટ, તો 1000 નો બેનિફિટ, બરાબર? તો 1000 છે એની એન્ટ્રી શું થશે? રિવેલ્યુએશન ક્રેડિટ સાઇડ, બરાબર? આ સમજાણું. બેડેડ રિઝર્વ ઘટી, આપણે 1000 ની રિક્વાયરમેન્ટ નોટ રિક્વાયર્ડ એવું કીધું છે, તો બેનિફિટ થયો રિવેલ્યુએશન ક્રેડિટ, બરાબર? તો હવે બેડેડ રિઝર્વ નવી બેલેન્સ શીટમાં આપણે જ્યારે લખશું ત્યારે 500 લખશું, બરાબર? એઝ સિમ્પલ એઝ ધેટ. તો 1500 રિપેરિંગ એક્સપેન્સ ઇઝ રિક્વાયર્ડ ફોર સ્ટોક. રિપેરિંગ એક્સપેન્સ છે તો બટ નેચરલ છે, એની વેલ્યુ ડાઉન થાય છે, બરાબર? તો આપણે એને ડિક્રીઝ કરવા પડશે. આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સીસ 10,000 એન્ડ ઇન્કમ રિસીવેબલ 2,000. અસેટ ને લાયબિલિટી બે સાઈડ એક એન્ટ્રી છે, બરાબર? એટલે કે રિવેલ્યુએશન ડેબિટ ક્રેડિટ બે સાઈડ એક એન્ટ્રી આવશે. ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ટુ બી શોન એટ ઇટ્સ માર્કેટ વેલ્યુ. માર્કેટ વેલ્યુ એટલે કે આ આપણને હિડન એડજસ્ટમેન્ટ આપેલું માર્કેટ વેલ્યુ એટલે કે 2000 માઇનસ, એટલે કે આ ડિક્રીઝ થશે, બરાબર? તો આટલી વસ્તુ આપણને આપેલી છે. તો સૌથી પહેલાં તો આપણે રિવેલ્યુએશન અકાઉન્ટ બનાવી લેશું, જેમાં આપણને કીધું છે. બેલેન્સ શીટ બનાવી લઈશું આફ્ટર રિવેલ્યુએશન, અને પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ પણ આમાં હું બનાવવાનું કહું છું તમને, બરાબર? તો આવી રીતના આપણી પાસે ફેસિલિટી અવેલેબલ હશે, બરાબર? રિવેલ્યુએશન અકાઉન્ટ એઝ ઓન 31st of March, ફોર્મ્સ બેલેન્સ શીટ આફ્ટર રિવેલ્યુએશન અને પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ ઓફ સાજન એન્ડ નિર્વી. તો સૌથી પહેલાં ટેક્સ્ટ બુક સાથે રાખતા જાય અને જોતા જાય, વારે હું કહું છું, બરાબર? એટલે તમને ખ્યાલ આવે કે શું ક્વેશ્ચન છે અને શું તમે કરી રહ્યા છો. 3 અકાઉન્ટ બનાવ્યા પછી સૌથી પહેલું સ્ટેપ તમારે એ કરવાનું છે કે 1 by 1 તમારે એડજસ્ટમેન્ટ જોવાના છે. એડજસ્ટમેન્ટ જોતા પહેલાં એક ખાલી સિમ્પલ આ એન્ટ્રી તો બધાને આવડી જ જાય, બરાબર? એટલે પહેલાં હું આ એન્ટ્રી સૌથી કરાવડાવતો હોય. પહેલાં તો એડજસ્ટમેન્ટ આપણે લિસ્ટ કરી લઈએ, એટલે આપણે વારે પાછળ જોવા જવું નહીં. પહેલી એન્ટ્રી થશે આ પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટની અંદર બાય બેલેન્સ બ્રોટ ડાઉન. જે તમને વર્લ્ડ બેલેન્સ શીટમાં વેલ્યુ આપેલી છે એ જ વેલ્યુ અહીં લખવાની છે, બરાબર? એટલે આ બે એન્ટ્રી તો એટલીસ્ટ તમે કરી જ શકો, બરાબર? હવે 1 by 1 આપણે
એડજસ્ટમેન્ટ જોતા જઈએ. ધ વેલ્યુ ઓફ લેન્ડ એન્ડ બિલ્ડિંગ ઇઝ ટુ બી ઇન્ક્રીઝ બાય 10%. તો જોવો જોઈએ ઓલ્ડ બેલેન્સ શીટમાં લેન્ડ એન્ડ બિલ્ડિંગની વેલ્યુ આપણને ઓલરેડી 1,40,000 આપી, ઇન્ક્રીઝ કરવાનું કીધું છે. ઇન્ક્રીઝ લખી નાખીએ આપણે 10%, તો 1,40,000 ના 10% પર 14,000, બરાબર, અને ટોટલ થશે 1,54,000. ઇન્ક્રીઝ છે, બેનિફિટ છે, તો કઈ બાજુ એન્ટ્રી આવશે? રિવેલ્યુએશન ક્રેડિટ સાઇડ બાય લેન્ડ એન્ડ બિલ્ડિંગ અકાઉન્ટ 14,000, બરાબર. આ એન્ટ્રી સમજાણી બધાને. સેમ વે આપણે મશીનરી અને ફર્નિચરનું 1 by 1 કરી, તો 40% રિડ્યુસ કરવાનું છે. તો મશીનરી કેટલી આપેલી છે આપણને ઓલ્ડ બેલેન્સ શીટમાં? 80,000. એનું રિડ્યુસ કરવાનું છે, એટલે કે ડિક્રીઝ 80,000 ના 40% કરો એટલે તમને મળે 32,000. માઇનસ કરો એટલે એ તમને અમાઉન્ટ આવશે 48,000. ને 32,000 ની સેકન્ડ ઇફેક્ટ ક્યાં આવશે? ડિક્રીઝ છે એટલે લોસ, અસેટ ડિક્રીઝ થાય તો લોસ, રિવેલ્યુએશન ડેબિટ ટુ મશીનરી એકાઉન્ટ કેટલા જેટલા ડિક્રીઝ થયો એટલા 32,000. અને સેમ વે ફર્નિચરની વેલ્યુ આપેલી છે 30,000, એના પણ 40% ડિક્રીઝ કરવાના છે. તો 30,000 ના 40% 12,000 અને માઇનસ કરો એટલે વધે 18,000. અને ડિક્રીઝ થયું છે એટલે વન્સ અગેન રિવેલ્યુએશન લોસ, તો ડેબિટ સાઇડ ટુ ફર્નિચર અકાઉન્ટ 12,000. એના પછીનું જે એડજસ્ટમેન્ટ આપણને આપેલું છે અહીંયા ઈ છે આપણી પાસે બેડ ડેટ રિઝર્વ ઓન ડેટર ઇઝ નોટ રિક્વાયર્ડ. 1,000 ની બેડ ડેટ રિઝર્વ રિક્વાયર્ડ નથી. ઓકે, ડેટર કેટલા હતા? તો કે 40,000 અને બેડ ડેટ રિઝર્વ હતું 1,500. તેમાંથી આપણે 1,000 માઇનસ કરી નાખી તો બીડીઆર વધે કેટલું? 500 જ વધે, તો એ સીધું 39,500. બેનિફિટ થયો 1,000 નો બેનિફિટ થયો, તો કઈ બાજુ લખશું? રિવેલ્યુએશન ક્રેડિટ સાઇડ બાય બેડેડ રિઝર્વ 1,000 નો બેનિફિટ થયો, તો એ એન્ટ્રી આપણે કરી નાખી. આ ખાસ ધ્યાન રાખે બીડીઆર વાળું એડજસ્ટમેન્ટ, બરાબર. એના પછી તમને કીધું છે 1,500 રિપેરિંગ એક્સપેન્સીસ રિક્વાયર્ડ ફોર સ્ટોક. તો સ્ટોક કેટલો આપેલો છે? ક્લોઝિંગ સ્ટોક આપણને આપેલો છે 31,500. રિપેરિંગ છે એટલે ડિક્રીઝ થશે વેલ્યુ. કેટલી ડિક્રીઝ થશે? 1,500. કેટલા રૂપિયા વધશે? 30,000. અસેટ ડિક્રીઝ થઈ તો રિવેલ્યુએશન ડેબિટ સાઇડ 1,500, બરાબર. એના પછીનું જે એડજસ્ટમેન્ટ છે 1,500 આઉટ ઓફ ક્રેડિટર્સ ઇઝ નાઉ નોટ ટુ બી પેડ વિચ ઇઝ ટુ બી રેકોર્ડેડ ઇન બુક્સ. એટલે ક્રેડિટર જે હતા આપણી પાસે, ક્રેડિટર કેટલા હતા? 32,000. એમાંથી 1,500 એમ કે છે કે ભરવાના નથી, તો ડિક્રીઝ થઈ વેલ્યુ. ઓકે, લાયબિલિટી ડિક્રીઝ થઈ તો બેનિફિટ, તો રિવેલ્યુએશન ક્રેડિટ આવશે 1,500, બરાબર. પછી અહીંયા આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સ આપેલા 10,000. તો આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સની ડાયરેક્ટ એન્ટ્રી તમે કરી શકો. આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સ 10,000, પણ લાયબિલિટી વધી, કાંઈ હતી નહીં ને 10,000 લાયબિલિટી વધી, તો રિવેલ્યુએશન ડેબિટ સાઇડ આવશે 10,000 ની ઇફેક્ટ. અને બીજું આપેલું છે ઇન્કમ રિસીવેબલ 2,000, તો ડાયરેક્ટ તમે અસેટ સાઇડ રિસીવેબલ ઇન્કમ તરીકેની એન્ટ્રી કરી શકો 2,000. કાંઈ હતું નહીં ને અસેટ વધી એટલે રિવેલ્યુએશન ક્રેડિટ સાઇડ ઇફેક્ટ આપી શકો તમે 2,000. ને ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ટુ બી સોન એટ માર્કેટ વેલ્યુ. ઇન્વેસ્ટમેન્ટ આપણી પાસે હતા 20,000 ના અને માર્કેટ વેલ્યુ આપણે બ્રેકેટમાં આપેલી હતી 18,000 આપેલી હતી, એટલે 2,000 નું ડિક્રીઝ મળ્યું, આપણે 18,000 રેકોર્ડ કરવાના છે. અસેટ ડિક્રીઝ થઈ તો રિવેલ્યુએશન ડેબિટ 2,000 ની એન્ટ્રી અહીંયા આવશે, બરાબર. ઓકે, એડજસ્ટમેન્ટ અહીંયા પૂરા થઈ ગયા. પણ તમે ટેક્સ્ટ બુકની અંદર બેલેન્સ શીટ જોશો તો તમને બે વસ્તુ આવેલી, મેં તમને હાઇલાઇટ કરાવ્યું હતું કે પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ આપેલું છે અને જનરલ રિઝર્વ આપેલું છે. તો આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે ભાઈ ઓલ અક્યુમ્યુલેટેડ રિઝર્વ ઇઝ ટુ બી ડિસ્ટ્રીબ્યુટેડ અમંગ ધ ઓલ્ડ પાર્ટનર્સ ઇન્ટુ ઓલ્ડ રેશિયો. તો બે 1 by 1 આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવી પડશે ઓલ્ડ પાર્ટનર્સ ને ઓલ્ડ રેશિયોમાં. તો સૌથી પહેલાં જનરલ રિઝર્વ ડિસ્ટ્રીબ્યુટ કરશું. તો જો એન્ટ્રી શું થશે? જનરલ રિઝર્વ અકાઉન્ટ ડેબિટ ટુ સાજન્સ કેપિટલ અકાઉન્ટ ટુ નિર્મિસ કેપિટલ અકાઉન્ટ, એટલે કે એની એન્ટ્રી આવશે અહીંયા. જો આ અકાઉન્ટ શું કામ બનાવવું પડે એ હવે તમને સમજાશે. અહીંયા એન્ટ્રી કરવાનું આવશે, બરાબર. સાજન્સ ને નિર્મીનું કેપિટલ અકાઉન્ટ ક્રેડિટ થયું તો ક્રેડિટ સાઇડ એન્ટ્રી આવશે બાય જનરલ રિઝર્વ, બરાબર. તો બાય જનરલ રિઝર્વ કેવો રેશિયો? તો ઓલ્ડ રેશિયો કેટલો? 5:3. જનરલ રિઝર્વ છે 80,000, 5:3 કરો તો કેટલા આવશે? 50,000, 30,000. આ મગજમાં વીતરું. સેમ વસ્તુ લાયબિલિટી સાઇડ હજી આપેલું છે તમને પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. તો આજે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ તમને આપેલું છે, એમાં પણ સેમ 48,000 ની બેલેન્સ છે, એને સાજન અને નિર્મીના કેપિટલ અકાઉન્ટમાં ક્રેડિટ કરશું, બરાબર, બાય પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, અને અમાઉન્ટ આવશે 30,000 અને 80,000, બરાબર. તો આ રીતની આની ઇફેક્ટ થશે. અને હવે આ બે વસ્તુ તમારે બેલેન્સ શીટમાં કે લખવાની નહીં આવે,
બરાબર. બેલેન્સ શીટમાં નવી બેલેન્સ શીટમાં કે કારણ કે ડિસ્ટ્રીબ્યુટ થઈ ગઈ ઓલ્ડ પાર્ટનર ઓલ્ડ રેશિયોમાં, હવે આ કાંઈ જનરલ રિઝર્વ અને પ્રોફિટ એન્ડ લોસની કંઈ બેલેન્સ આવશે નહીં, નવી બેલેન્સ શીટમાં લખવાનું થશે નહીં. ઓકે, હજી કંઈ બાકી? બસ હવે બાકી છે આપણે ખાલી ટોટલિંગ કરવાનું ને બધું. સૌથી પહેલાં સ્ટાર્ટિંગ ફ્રોમ રિવોલ્યુશન અકાઉન્ટ. આ વખતે આપણને એવું દેખાય છે કે ભાઈ રિવોલ્યુશન અકાઉન્ટમાં આપણી પાસે ડેબિટ સાઇડ ટોટલ વધારે દેખાય છે, તો ડેબિટ સાઇડનો ટોટલ કર્યો આપણે, બરાબર. અને સેમ લખ્યો આપણે ક્રેડિટ સાઇડ, ડિફરન્સ કાઢ્યો કેટલો આવ્યો 39,000. તો ઓલ્ડ પાર્ટનર્સ આ કહેવાશે શું? પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં જશે લોસ કહેવાય, રિવોલ્યુશન લોસ. ડિસ્ટ્રીબ્યુટ કરશું આપણે સજનને અને નિર્મીને 5:3 ની અંદર 24,375, નિર્મીને 14,625. હવે જો તો ખાસ ધ્યાન, આની એન્ટ્રી ક્યાં આવશે? બરાબર. રિવોલ્યુશન ક્રેડિટ અહીંયા લખ્યું તમે બાય પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ, એટલે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ ડેબિટ ટુ રિવોલ્યુશન ક્રેડિટ, આવી એન્ટ્રી થઈ. પાછું રિપીટ કરજો, પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ ડેબિટ ટુ રિવોલ્યુશન ક્રેડિટ. રિવોલ્યુશન અકાઉન્ટમાં તમે ક્રેડિટ સાઇડ એન્ટ્રી કરી, પાર્ટનર્સ કેપિટલ ડેબિટ, એટલે તો એ અહીંયા એન્ટ્રી જશે, બરાબર. ક્રોસમાં આપણે જેમ ક્રોસમાં એન્ટ્રી કરતા ફાઇનલ અકાઉન્ટ્સમાં યાદ આવતું હોય, તો સેમ વે આની એન્ટ્રી જશે અહીંયા લખવાનું ટુ રિવોલ્યુશન અકાઉન્ટ, સાજનમાં 24,375, નિર્મીમાં 14,625. ઓકે, હવે આમાં કંઈ બાકી છે તો આપણે બાકી ન હોય તો કેપિટલ અકાઉન્ટ ક્લોઝ કરી. કેપિટલ અકાઉન્ટ ક્લોઝ કરવાની હંમેશા મેથડ મેં તમને કીધી, કેપિટલ અકાઉન્ટ હોય એટલે ક્રેડિટ સાઇડ નોટ ટોટલ સૌથી પહેલાં કરવાનું, એમાં કાંઈ વિચારવાનું જ નહીં. પહેલાં સાજનનો ટોટલ કરી, બરાબર. ક્રેડિટ સાઇડ 160 એ જ લખશે ડેબિટ સાઇડ. બેલેન્સ આવશે આપણને, બરાબર. ટુ બેલેન્સ કરી ડાઉન, કેટલી આવી 135925. સેમ પ્રોસેસ આપણે નિર્મી માટે કરશું. 98,000 ક્રેડિટ સાઇડનો ટોટલ લખ્યો, ડેબિટ સાઇડ ડિફરન્સ કાઢ્યો આવ્યો 83,375. તો આપણને શું મળી ગયું? ન્યૂ બેલેન્સ શીટની કેપિટલ મળી ગઈ, જે આપણે કેપિટલ અકાઉન્ટ્સમાં સાજનમાં લખી નાખશું અને નિર્મીમાં લખી નાખશું, અને બેનો ટોટલ આપણે બહાર લઈ જશું, બરાબર. ઇઝ ઇટ કમ્પ્લીટ? ના, હજી અમુક બેલેન્સ શીટની એવી આઇટમ છે કે જે આપણે ક્યાંય લખી નથી, તો 1/1 એ લખી નાખશું. સૌથી પહેલાં તો 12% બેંક લોન લખવાની બાકી, 70,000 એ લખી નાખી. હવે કંઈ બાકી રહે છે લાયબિલિટી સાઇડ? યસ, ઇટ ઇઝ રિમેનિંગ બિલ્સ પેએબલ. કેટલા છે બિલ્સ પેએબલ? 10,000 છે, લખી નાખવાના. હવે કંઈ બાકી છે? હવે ડેબિટ સાઇડ અસેટ સાઇડ બાકી છે, કેશ બેલેન્સ બાકી છે. કેટલી હતી કેશ બેલેન્સ? કેશ બેલેન્સ 30,000. હવે લગભગ કાંઈ બાકી નથી. બેલેન્સ શીટનો ટોટલ કરી નાખો, બરાબર. 339500 બે બાજુ આવી જાય, તો સમ ઇઝ ઓવર. આ મેથડ તમારે ફોલો કરવાની થશે સમ ગણતી વખતે. આ સ્ટેપ્સ તમારે ફોલો કરવાના થશે સમ ગણતી વખતે. આ સમ તમારે ઓછામાં ઓછો 2 થી 3 વાર કરવો જરૂરી છે. નેક્સ્ટ 2 ચેપ્ટર આ સમ ઉપર ડિપેન્ડન્ટ છે એમ તમે કહી શકો. નેક્સ્ટ 2 ચેપ્ટર આ સમ ઉપર ડિપેન્ડન્ટ છે એમ તમે કહી શકો, બરાબર. આના રિલેટેડ તમારે સતત હોમવર્ક, આના જે ઇલસ્ટ્રેશન આપેલું છે, બરાબર. સેકન્ડ લાસ્ટ ઇલસ્ટ્રેશનનો નંબર ભૂલી ગયો છું, બરાબર. એ હું તમને મેસેજમાં વોટ્સઅપમાં સેન્ડ કરી દઉં છું કે કયો એનો હોમવર્કનો નંબર છે, બરાબર. ઇલસ્ટ્રેશન નંબર કયું કરવાનું છે હોમવર્કમાં, તો એ એક ઇલસ્ટ્રેશન કરવાનું છે, સેમ છે, બરાબર. એ આન્સર તમને આપેલો છે એટલે અત્યારે એક્સપ્લેન નથી કર્યું. ખાસ આ સ્ટેપ ફોલો કરજો. એવું હોય તો વિડીયો રિપીટ કરજો. આ સ્ટેપ જેટલા મગજમાં ઉતરશે એટલું નેક્સ્ટ 2 ચેપ્ટર જે છે, એડમિશન ઓફ અ પાર્ટનર એન્ડ રિટાયરમેન્ટ એન્ડ ડેથ ઓફ અ પાર્ટનર, એ તમને વધુ ક્લિયર થશે. આ સ્ટેપ યાદ રાખવા જરૂરી છે. આ સમ સોલ્વ કરવો જરૂરી છે. આની જર્નલ એન્ટ્રી પણ સાથે PDF મોકલી છે, બરાબર. કાંઈ પણ ડિટેલ હોય તો યુ કેન કમેન્ટ મી ઇન YouTube ઓર તમે મેસેજ કરી જ શકો છો. બધા પાસે મારો નંબર ઓલમોસ્ટ હશે જ. થેન્ક યુ.